સર્જરી બહુ સારી છે, મને કોઈ પેઇન થયો નથી અને એકદમ ઇઝીલી પતી ગઈ છે સર્જરી. હેરફોલની પ્રોબ્લેમ લગભગ 6 થી 7 વર્ષથી હતી. હાય, મારું નામ પાર્થ ખત્રી છે. હું ચાણક્યપુરી રહું છું, ગાટલોડિયા. અને અહીંયાનો રેફરન્સ મારા જીજા થ્રુ મળ્યો છે અને મને આ પ્રોબ્લેમ, હેરફોલની પ્રોબ્લેમ લગભગ 6 થી 7 વર્ષથી હતી. સર સાથે મને કન્સલ્ટેશનનો એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો. અમે બહુ સારું ગાઈડ કર્યું છે. સર્જરી બહુ સારી છે, મને કોઈ પેઇન થયો નથી અને એકદમ ઇઝીલી પતી ગઈ છે સર્જરી, કોઈ પેઇન વગર. કોઈને રેફર કરવી તો A1U ક્લિનિકમાં રેફર કરી શકાય છે, કેમ કે કોઈ પેઇન વગર સર્જરી થાય છે. Are you worried about your hair loss problem? Subscribe to our channel for expert advice from qualified doctors. Avenues Cosmetic is here to help and the latest updates on quality hair transplant treatments. And if you're facing hair loss issues, book your consultation with us today for the right solution.